વરસતા વરસાદમાં સાંજે ગરમા ગરમ ખાવાની મજા આવે એવી અનોખી સામગ્રી ઉમેરી અને એક અલગ જ રીતે બનતા લચકો કાળા મગ સાથે બીજી વાનગીઓની મજા આવી જાય ને તેવી હેલ્ધી ટેસ્ટી મિની થાળી જે ઘરમાં નાના બાળકોથી લઈ વડીલો બધાને ભાવશે ને તેવી બનાવીએ। અત્યારે અળવીના પાન ખૂબ સરસ આવે છે, તો આજની વાનગી બનાવવા માટે મેં અહીં એક અળવીનું પાન લીધું છે। અળવીના પાનને ધોઈ અને સાફ કરી આ રીતે જાડી નસ છે ને તે ચપ્પુ વડે અલગ કરી લેવાની છે। આ જાડી નસ છે ને તેમાં ખૂબ જ ગુણ અને એક અનોખો ટેસ્ટ પણ હોય છે, માટે આ દાંડી ફેંકી ના દેતા આજની વાનગીમાં તેનો ઉપયોગ કરવાનો છે। જાડી નસ અલગ કર્યા પછી હવે આ અળવીના પાનમાંથી થોડો એવો ટુકડો પણ કટ કરી લઈએ। ત્યાર પછી અળવીના પાનની અલગ કરેલી નસને આવી રીતે નાના ટુકડામાં કાપી લઈશું। નસના ટુકડા કર્યા પછી અળવીના પાનને પણ એકદમ ઝીણા ટુકડામાં સમારી લેવાના છે। અહીં હવે બધું નાના ટુકડામાં સમારાઈ ગયું છે, તો હવે કુકરના ખાનામાં અડધો કપ મગ ઉમેરશું। આજે આ મિની થાળી બનાવવા માટે મેં અહીં કાળા મગ લીધા છે। જો કાળા મગ સરળતાથી ના મળે ને તો લીલા મગ પણ વાપરી શકાય છે। તેની સાથે 1/8 કપ એટલે કે 2 ટેબલસ્પૂન તુવેર દાળ ઉમેરશું। હવે પાણી ઉમેરી મગ અને તુવેર દાળ એકદમ ઘસી અને સાફ કરી લેવાના છે। જુઓ પાણી ડોળું થઈ ગયું છે, તો તેને અલગ કાઢી લઈએ। આ રીતે 2 થી 3 વખત પાણી ઉમેરી અને સાફ કર્યા પછી હવે ફરીથી તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ। તેની સાથે સમારેલા અળવીના પાન અને તેની નસોના ટુકડા પણ ઉમેરી દેવાના છે અને સાથે અડધી ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું। હવે આ ખાનાને સાઈડમાં રાખીએ। અહીં મેં ચોખા 1 કલાક પાણીમાં પલાળી અને રાખ્યા હતા। અહીં અડધો કપ ચોખા લીધા છે જે પલળી પણ ગયા છે, તો આ ચોખાને પાણીમાંથી નિતારી કુકરના બીજા ખાનામાં ઉમેરી દેવાના। ત્યાર પછી અડધો કપ ચોખા સામે અડધો કપ ચોખ્ખું પાણી ઉમેરી દઈશું। હવે કુકરમાં તળિયે પાણી અને સ્ટેન્ડ રાખ્યા પછી પહેલાં મગ અને દાળનું ખાનું ગોઠવીએ અને ઉપર ચોખાનું ખાનું ગોઠવી તેની ઉપર ડીશ ઢાંકી દઈશું। ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર 4 સીટી કરી અને બાફી લેવાના છે। કુકર થાય છે ને એ દરમિયાન એક ઊંડા વાસણમાં અડધો કપ દહીં અને સાથે 1 ટેબલસ્પૂન બેસન ઉમેરશું। તેમાં અડધો ગ્લાસ પાણી ઉમેરી દઈ હેન્ડ બ્લેન્ડર વડે બધું મિક્સ કરતા જઈ કઢી માટે બેસનના લમ્સ વગરનું મિશ્રણ તૈયાર કરી લેવાનું છે। બનેલા મિશ્રણમાં થોડું વધુ પાણી ઉમેરી દઈશું। ફરી એક વખત મિક્સ કર્યા પછી પરફેક્ટ મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે, તો આ સમયે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી કઢાઈમાં 3 ટીસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરીએ। ગરમ થયેલા તેલમાં અડધી ટીસ્પૂન જીરું અને અડધી ટીસ્પૂન સૂકા ધાણા ઉમેરશું। સાથે આખા મસાલામાં 1 સૂકું લાલ મરચું, બાદિયાન, તજ લવિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરી હિંગ પણ ઉમેરી દઈએ અને વઘારમાં બધા મસાલા ફૂટવા લાગે ને એટલે તેમાં સ્વાદ પ્રમાણે સમારેલા લીલા મરચાં અને આદુના ટુકડા પણ ઉમેરી દઈશું। સહેજ જેવો વઘાર મિક્સ કર્યા પછી તુરંત જ વઘારમાં દહીં અને બેસનનું મિશ્રણ છે ને તે ઉમેરી દેવાનું છે, એટલે કે વઘારી દઈએ। સાથે અડધી ટીસ્પૂન મીઠું અને 1 ટુકડો ગોળનો ઉમેરી દઈશું અને ઉકળતી કઢીમાં મિક્સ કરી દેવાના છે। અહીં ગેસની મીડિયમ ફ્લેમ પર કઢી ઉકળવાની શરૂઆત થાય ને એટલે ગેસની ફ્લેમ છે ને તે સાવ લો કરી નાખવાની છે અને કઢીને પાકવા દઈશું। લગભગ 5 મિનિટ પછી કઢી એકદમ સરસ ઉકળી અને પાકી ગઈ છે, એટલે પરફેક્ટ કન્સિસ્ટન્સીની બનેલી ઉકળતી આ કઢીનો ગેસ પણ બંધ કરી દેવાનો છે। સમારેલી કોથમીર વડે કઢીને ગાર્નિશ કરી દઈએ અને ત્યાર પછી આ કઢાઈનું ઢાંકણ ઢાંકી દઈશું, જેથી પીરસવા સમયે ગરમા ગરમ કઢી મળે। કઢી તો આપણે બધા ઘરમાં બનાવીએ છીએ એ જ રીતે બનાવી છે, પણ મગ છે ને તે એકદમ નવા સ્વાદ સાથે અને તેને બનાવવાની એક યુનિક રીત છે। બીજી સાઈડ કુકરમાં સીટી થઈ અને કુકર ઠંડુ થઈ ગયું છે, તો કુકર ખોલીએ। પહેલાં બનેલા ભાતનું ખાનું અને ત્યાર પછી અળવીના પાન સાથે બફાયેલા કાળા મગ અને દાળનું ખાનું બહાર કાઢી લઈએ। આજે આ મગ એક અલગ જ સ્વાદના વઘારવાના છે, માટે હવે ગેસ પર ગરમ થતી કઢાઈમાં 2 ટીસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેર્યા પછી આ ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, ચપટી હિંગ અને 1 સૂકું લાલ મરચું સાથે મીઠા લીમડાના પાન ઉમેરશું। હવે ફૂટતા વઘારમાં સાથે સાથે 7 થી 8 કળી લસણના ટુકડા પણ ઉમેરી દઈએ। વઘાર છે તે સહેજ જેવો મિક્સ કર્યા પછી લસણની કળી માત્ર સહેજ જેવી સતળાઈ જાય ને અને સુગંધ આવવાની શરૂઆત થાય ને એટલે તેમાં ટમેટાના સમારેલા ટુકડા અને લીલા મરચાંના તથા આદુના ટુકડા પણ ઉમેરી દેવાના છે। બધું સહેજ જેવું મિક્સ કરી અને સાતરશું, જેથી ટમેટા થોડા એવા સોફ્ટ થઈ જાય। લગભગ 1 મિનિટ પછી સોફ્ટ થયેલા ટમેટા લસણના આ વઘારમાં હવે 1/8 ટીસ્પૂન જેટલો હળદર પાવડર
અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી અને મિક્સ કરી દેવાનું છે. સહેજ જ એવું સાતળશો જેથી મસાલા છે ને તે વઘારમાં ભળી જાય. તુરંત જ તેમાં અળવીના પાન સાથે બાફેલા કાળા મગ અને તુવેર દાળનું જે મિશ્રણ છે ને તે વઘારમાં ઉમેરી દેવાનું છે. મગ બાફવા સમયે આપણે માપ પૂરતું જ પાણી ઉમેર્યું હતું, માટે આ મગ છે ને તે લચકા જેવા જ છે અને આ ડીશ માટે આવા લચકા જેવા જ મગ રાખવાના છે. બધું સહેજ એવું મિક્સ કરશું. અહીં આ જોઈ તમે કહેશો કે અમે પણ આમ જ મગ વઘારીએ છીએ, આમાં વળી અલગ શું છે? તો હવે આ મગમાં એક ખાસ અલગ જ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરશું, જેથી આ મગ છે ને તે નોર્મલ મગ કરતાં બિલકુલ અલગ અને યાદગાર સ્વાદના બને છે. અહીં મેં આંબલીને પલાળી અને ગાળીને અડધી વાટકી જેટલું ઘાટું પાણી બનાવી રાખ્યું છે. તો આ આંબલીનું પાણી છે ને તે વઘારેલા લચકા મગમાં ઉમેરી દઈશું. સાથે જ 1 ટીસ્પૂન જેટલો ગોળ પણ ઉમેરી દેવાનો છે. હવે આંબલીના પાણી અને ગોળને આ ઉકળતા લચકા મગમાં મિક્સ કરી દેવાના અને સહેજ જેવું ઉકાળવાનું. બસ થોડું એવું આંબલીનું પાણી ઉમેરવાથી આંબલીની ખટાશ અને ગોળની ગળાશના લીધે બનતા આ મગ છે ને એટલા બધા સ્વાદમાં અલગ અને એકદમ સ્વાદિષ્ટ બને છે. તો આ વિડીયો જોઈ અને કોમેન્ટ બોક્સમાં લખી સાથે સાથે એ પણ કહેજો તમે કોઈ આવી રીતે આંબલીનું પાણી ઉમેરી મગ બનાવો છો કે નહીં. હવે માત્ર વધારે અડધી મિનિટ જ આ લચકા જેવા મગને ઉકાળવા દેતા ઉમેરેલા અળવીના પાનના એકદમ અલગ સ્વાદના કારણે વળી થોડી એવી તુવેરની દાળ અને કાળા મગ સાથે ઉમેરેલા આંબલીના પાણીના કારણે એકદમ સુગંધીદાર સ્વાદિષ્ટ મગ તૈયાર થાય છે. તૈયાર થયેલા મગ જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને, અને જ્યારે વરસતા વરસાદમાં ગરમા ગરમ ખાવ ને એટલે મજા જ આવી જાય. હવે આ મગને સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી લઈએ. ત્યાર પછી ગેસ બંધ કરી મગનું ઢાંકણ ઢાંકી દઈએ. વરસતા વરસાદમાં ઘરમાં બધું ખાઈને થાકી ગયા હો ને ત્યારે આ અનોખી રીતે બનાવેલા લચકો મગ, કઢી અને ભાતની આ થાળી આપણે જ્યારે પીરસશું ને ત્યારે સૌ પ્રથમ ગરમા ગરમ બેસન, દહીં અને જીરું ધાણાના વઘાર સાથે બનેલી ગરમા ગરમ કઢી પીરસીએ. તેની સાથે અળવીના પાન અને તેમાં થોડી ઉમેરેલી તુવેર દાળ અને કાળા મગને મિક્સ કરી એક અલગ જ વઘાર સાથે આંબલીના પાણી સાથે બનાવેલા મગ પીરસી દઈએ. તેની સાથે બાસમતી ભાત મળી જાય ને એટલે દહીં સાથે અથાણા અને પાપડ હોય ને એટલે બસ આ ડીશમાં કાંઈ જ ના ઘટે. નાના મોટા બધાને ખાવાની મજા જ આવી જશે. તો ફ્રેન્ડ્સ, નોર્મલ કઢી, મગ અને ભાત કરતાં બિલકુલ અલગ રીતે બનતા આ મગ સાથે બનાવેલી આ થાળી એકવાર જરૂરથી બનાવજો. કોઈ અલગથી શાકભાજીની પણ જરૂર નહીં પડે. એક વખત આ રીતે મગ બનાવશો ને તો પછી હંમેશા તમે આ જ રીતે મગ બનાવતા થઈ જશો. અને આ અનોખી અને નવી રીત કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનોખી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.